नमस्कार विद्यार्थी मित्रों, गुड मॉर्निंग विद्यार्थी मित्रों। आपणे छेल्ला वीडियो लेक्चर नी अंदर आपणे प्रायोगिक भूमिति नो अभ्यास कर्यो हतो। आजे वीडियो लेक्चर नी अंदर विद्यार्थी मित्रों आपणे प्रकरण 12 छे बीजगणितीय पदावली नो उपयोग करवाना छे अने शीखवाना छे। आपणे आ प्रकरण छे ए विद्यार्थी मित्रों धोरण 6 नी अंदर शीखी गया छे। उदाहरण तरीके बेसिक बीजगणितीय पदावली हती तेने शुं कहेवाय ए आपणे अगाउ शीखी गया छे। उदाहरण तरीके तमे जो तो आमां हतुं x + 3 आवी तमे पदावली शीखी गया छो बेसिक अभिव्यक्ति। पछी आपणने खबर छे के 4x - 5 आपण आपणे शीखी गया छे। तो आवी जे धोरण 6 नी अंदर आपणे शीखी गया छे એની અંદર આપણે આગળ સરળ જે રીતે પદાવલી બને છે તેનો અભ્યાસ કરવાના છે। હવે વિદ્યાર્થી મિત્રો પદાવલી કોને કહેવાય તો એ વસ્તુ આપણે સમજીએ છીએ। તો એમાં આપણે બે વસ્તુની જરૂર પડે છે, ચલ અને અચલ કોને કહેવાય। પહેલા તો ચલ કોને કહેવાય અને અચલ કોને કહેવાય। હવે જો ચલ છે ને એ આપણે સામાન્ય રીતે છઠ્ઠા ધોરણમાં એવું શીખ્યા છે કે જે કોઈ સંખ્યા સાથે સ્મોલ અક્ષરો L, M, N, X, Y, Z વગેરે ધારણ કરી શકે છે। જ્યારે અચલ છે શું છે તો કે કોઈ પણ એક સંખ્યા છે। ઉદાહરણ તરીકે 100, 10, 5, -4 આ જે છે એ બધા અચલ છે, એટલે કે આની સાથે કોઈ ચલ જોડેલો નથી। ઉદાહરણ તરીકે હું તમને એમ કહું કે આમાં આ 4x છે એમાં જે આ x છે એને આપણે કહેશું ચલ, શું કહીએ છીએ ચલ। અને બીજું ઉદાહરણ તમને એક આપું કે 5p - 4। હવે તમને આમાં એમ પ્રશ્ન પૂછ્યો કે ચલ કયો અને અચલ કયો, તો p જે છે એ વિદ્યાર્થી મિત્રો ચલ છે અને આ જે 4 છે -4 એ તમારી માટે અચલ સંખ્યા બને છે। તો આની પરથી એવું કંઈક લખી શકાય કે પદાવલી કેવું હોય તો કે ચલ અને અચલ દ્વારા જે આખો એક પદ બને છે એને તમે શું કહો છો, પદાવલી કહો છો। અને એવું તમારા પાઠ્યપુસ્તકમાં આપેલું છે, તમને એવું કીધું છે, અહીંયા તમને એવું કહ્યું છે પાઠ્યપુસ્તકમાં, ચલ અને અચલના જોડાણથી બીજગણિતીય પદાવલી રચાય છે। આપણે અહીંયા જોઈ શકીએ છીએ જેની અંદર તમે સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર જેવી પ્રક્રિયાનો ઉપયોગ કરી શકો છો। એટલે અહીંયા તમને બીજગણિતીય પદાવલીની વ્યાખ્યા આપવી હોય તો આવું કંઈક આપી શકીએ છીએ આપણે। જો વ્યાખ્યા એ લખું છું, તમે નોટબુક્સમાં લખજો પદાવલીની વ્યાખ્યા છે ચલ અને અચલના જોડાણથી બીજગણિતીય પદાવલી રચાય છે જેમાં સરવાળો, ગુણાકાર, બાદબાકી, ભાગાકાર નો ઉપયોગ થઈ શકે છે। ઉદાહરણ તરીકે તમે અહીંયા જોઈ શકો છો, મેં એક ઉદાહરણ લખ્યું છે 5p - 4, તો આ જે છે એ આખી બીજગણિતીય પદાવલી છે। આ 5p - 4, હજુ એક ઉદાહરણ લઈએ આપણે, ઉદાહરણ તરીકે 4x + 5 લો, તો આ જે છે એ આખી પદાવલી છે, બીજગણિતીય પદાવલી છે, એમાં શું કીધું છે ચલ અને અચલના જોડાણથી, એટલે આ ચલ છે અને આ અચલ છે, એનું જોડાણ કેના દ્વારા થાય છે તો કે સરવાળા દ્વારા એનું જોડાણ થાય છે।
तो आज आपको शू कहे बीज गणितीय पदावली कही है। हवे विद्यार्थी मित्रों पदावली ना सहगुणक विषय अभ्यास करिए अने साथे मानियो के अत्यार सुधी आपणे एक एक्स नी काई घात न होय त्यारे एक होय छे एनो अभ्यास कर्यो छे। हवे आपणे एक्स नी बे घात होय तेनो अभ्यास करिए। हवे विद्यार्थी मित्रों आपणे अहींया एवुं जोशुं के कोई पण संख्या होय तेनो तेनी साथे गुणाकार करो तो ए संख्यामांथी बे घात लखी शकाय। उदाहरण तरीके हुं लखुं के अहींया 4 गुणिया 4 करूं चार छे बे वार आवे छे पण गुणाकार छे तने लखाई 4 ની 2 ઘાત બરાબર છે। પછી હું એમ લખું કે 10 ગુણ્યા 10 તને લખાઈ 10 ની 2 ઘાત। હવે એ રીતે જો કોઈ ચલમાં કરું તો કે x ગુણ્યા x કરું તો એ 2x નહીં થાય, અહીંયાથી જશે x એની માથે 2 ઘાત થશે। એવી રીતે જો કોઈ ચલ y લો તો y ગુણ્યા y હોય y ની 2 ઘાત લખાય। પણ માન લો કે y ની જગ્યાએ તમને z ચલ આપ્યો છે 3 વખત આપ્યો છે તને લખાય z ની માથે 3 ઘાત। તો આવી રીતે જે છે એ કોઈ પણ સંખ્યા છે z ની 3 ઘાત એટલે આપણે શું સમજીશું તો કે z નો 3 વખત ગુણાકારમાં સંખ્યા લેવાની બરાબર છે। આવું તમને આપેલું હોય એટલે કે z ની 3 ઘાત હોય તો z ગુણ્યા z ગુણ્યા z લખાય। 10 ની 2 ઘાત તો 10 ગુણ્યા 10 ગુણ્યા 10 લખાય। હવે વિદ્યાર્થી મિત્રો આપણે જે છે એ પદ છે તેની માહિતી મેળવવી છે, એમાં પદ કઈ રીતે છૂટા પડે, પદ કોને કહેવાય એ સમજીએ અને સહગુણકો કોને કહેવાય છે એ સમજવાનું છે આપણે। સાથે સાથે આપણે જે પદના અવયવ છે એ પણ પાડતા શીખીએ છીએ। તો આપણે આ ત્રણ વસ્તુ છે એક ઉદાહરણ દ્વારા સમજીએ, સહગુણક પછી સમજશું, પહેલા અવયવ શીખી લઈએ। अवयव कोने कहेवाय तेनी विशे माहिती मेळवीए। हवे विद्यार्थी मित्रों आपणे एक उदाहरण द्वारा ट्री चार्ट छे एटले के अवयव छे पदावलीना अवयव कहेवाय। तो सौथी पहेला आपणे पद कोने कहेशुं ए शीखशुं। तो जो पद छे ने एने दर्शाववा माटे विद्यार्थी मित्रों आपणे घाटी लाइन वापरीए छीए अने अवयव दर्शाववा माटे आपणे त्रुटक लाइन नो उपयोग करीशुं। केवी रीते? तो आ एक उदाहरण छे 4x² - 3xy। पद क्या हे तो सौ पेला पद लख तो आम विद्यार्थी मित्रों बे पद से आ पेलू कहवा प्रथम पद 4x² बीजू से 3xy। जो पद देखा मैं शू कर आ पद बताव हो तो मैं शू कर तो घाटी लाइन वापरी से आ ब्लेक लाइन तमने जो देखाय से હવે મારે આના અવયવ લખવાના છે। આ મેં શું દર્શાવ્યું? પદ દર્શાવ્યા છે। હવે અવયવ લખવા હોય તો ત્રુટક લાઈન નો ઉપયોગ કરીશ એટલે કે આ રીતે લખીશ। પહેલી સંખ્યા છે 4, x² છે એટલે x અને હજી x, જો x નો વર્ગ છે આપણે આગળ જોયું x ની 2 ઘાત છે એટલે x લખી શકાય એટલે કે 4 ગુણ્યા x ગુણ્યા x એટલે આ છે એના અવયવ પડશે। શું પડશે? અવયવ બની છે। એ રીતે અહીંયા તમે જો તો અહીંયાથી જશે 3x અને y એટલે 3 ગુણ્યા x ગુણ્યા y તો આ જે છે એના અવયવ પડ્યા। એટલે આપણે પહેલું પદ જોયું છે શું છે પદ છે, બીજામાં છે અવયવ જોયા છે, હજી એક ઉદાહરણ જોઈએ। તો આ જે આખી પ્રક્રિયા બની ને આખી પ્રક્રિયા આને એને આપણે શું કહીએ છીએ ટ્રી ચાર્ટ કહીએ છીએ। શું કહીએ છીએ? ટ્રી ચાર્ટ એટલે કે વૃક્ષ, એક એક પ્રકારનું વૃક્ષ બને। ઉદાહરણ તરીકે હજી એક જોઈએ 5xy - 10 અથવા તો તમે +10 રાખો તો પણ ચાલે। તો સૌથી પહેલામાં પદ કેટલા છે એ ઓળખી લઈએ તો કે એક તો છે 5xy અને બીજું છે 10। હવે એના અવયવ પર તો આના અવયવ 3 પડશે, એક છે 5x અને y, આ રીતે આપણે 3 અવયવ પડ્યા છે અને આના અવયવ છે તે પડતા નથી બરાબર છે। તો આ રીતે છે એ આપણે પદ અને અવયવ પાડવાય છે અને તેની વચ્ચે જે છે ટ્રી ઝાડ બનાવીએ છીએ। હવે વિદ્યાર્થી મિત્ર સહગુણક કોને કહેવાય તો આપણે એ જોઈએ। તો સહગુણક છે એની અંદર આપણે એવું લેશું
के એની પહેલા તમે વ્યાખ્યા આપી દો ચલની કોઈ પણ બેઝિક પદાવલીમાં એટલે કોઈ પણ બીજગણિતીય પદાવલીમાં ચલની આગળની સંખ્યાને સહગુણક કહે છે। बराबर है केव रीते तो अहीं हुं लखुं छुं उदाहरण तरीके 5xy तो हवे xy जे छे ने ए चल छे तो आनो सहगुणक केटलो थयो तो के एनी आगळनी संख्या जो आ xy नी आगळनी संख्या कई छे आ 5 छे तो एनो शुं थशे सहगुणक थशे माइनस एक्स स्क्वेर वाई स्क्वेर बराबर छे तो आ पद छे तेनी आगळ तमे जो तो अहींया तमने साहेब अहींया के संख्या ज नथी लखी जरे काई न होय त्यारे सबका मालिक एक होय छे एटले आनो सहगुणक केटलो थाय माइनस एक ए रीते तमे जो तारी उदाहरण आप्युं होय के 4x² - 10 आवुं आप्युं छे હવે આમાં સહગુણક કયો છે તો તમે પહેલા ચલ ગોતો ચલ કયો છે તો કે આ પદ ચલ વાળું છે એમાં x ની આગળની સંખ્યા જે છે એનો સહગુણક થાય એટલે કે 4 તો આવી રીતે છે એ પહેલા સૌથી પહેલા પદાવલીમાં જોવાનું એમાં જે ચલ છે એને આપણે શું કહે છે એની આગળની સંખ્યા જે ચલ વાળું પદ હોય તેમાં તેની આગળની સંખ્યા લેવાની એનો સહગુણક બને છે હવે આપણે એક ઉદાહરણ નંબર 1 જોઈએ હવે વિદ્યાર્થી મિત્રો આપણે આમાં એ જોશું કે નીચેની પદાવલીમાં અચળ સિવાયના પદો દર્શાવેલા તેમના સંખ્યાત્મક સહગુણક લખો એટલે અચળ સિવાયના પદ હોય તેના સંખ્યાત્મક સહગુણક લખવાના છે તો આપણે એક કોષ્ટક બનાવી નાખીએ પહેલા એમાં અહીંયા આવી જશે क्रम आप दी अपने अच्छा जैसे अपनी पदावली आपने रकम आपी से पदावली जैसे पद सौ पहला तो पद लक्ष्य क्या है तो के अचल सीवाय अचल सीवाय पद बराबर अचल सीवाय पद जैसे सह गुणक સંખ્યાત્મક સહગુણક કેવી રીતે કરવાનું છે તો જો એ પહેલી પદાવલી છે ક્રમ નંબર 1 પહેલી તો કે x y + 4 હવે આ પદ કયું છે તો જો અચળ છે આને અચળ કહેવાય અચળ એટલે અચળ આ જે xy છે પદ છે એટલે અહીંયા લખશું પહેલા આપણે xy હવે આનો સહગુણક જોવાનો છે તો xy ની આગળ કઈ સંખ્યા છે કાઈ નો તો મેં કીધું તો સબકા માલિક એક એટલે આનો સહગુણક કેટલો થશે એક ચલો બીજું છે બીજી પદાવલી જોઈએ તો કે 13 - y² ચલો આમાં પદ કયું છે તો કે ચલ વાળો પદ આવડો હશે બરાબર છે એટલે આ એ થશે -y² હવે આનો સહગુણક કેટલો કાઈ નો હોય તો સબકા માલિક એક એટલે -1 આ પદાવલી જોઈએ ક્રમ નંબર 3 એમાં જોઈએ આપણે ત્રીજા ક્રમમાં તો કે 13 - y + 5y² હવે આ પદ કેટલા તો કે ચલ વાળા બે પદ છે જો એક માઇનસ વાય અને 5y² તો પેલું છે માઇનસ વાય તો એનો સહગુણક થાય -1 અને 5y² તો એનો સહગુણક y ની આગળની સંખ્યા છે એટલે 5 અને ક્રમ નંબર 4 તો એ જોઈ લે ચોથો ક્રમ એમાં શું છે તો કે 4p² q
ओछा त्रण पी क्यू स्क्वेर वत्ता पांच। तो आ रीते से आना आपणे पद जोईए, तमे पद के आपेलो एक अने बे पद छे એટલે ચાર પી સ્ક્વેર ક્યુ, ચલ વાળા પદ બે છે તો આનો સહગુણક કયો પી સ્ક્વેર ક્યુ નો, તો કે ચાર, અને અહીંયા બીજું પદ છે માઇનસ ત્રણ પી ક્યુ સ્ક્વેર, તો એનો જે છે પદ એનો સહગુણક કેટલો માઇનસ ત્રણ। તો આ રીતે છે એ વિદ્યાર્થી મિત્રો આપણને પદ પરથી સહગુણકો મળે છે, બરોબર છે। આ પદાવલી છે, આમાંથી આપણે પદ લખ્યા અને પદ પરથી તેના સહગુણકનો અભ્યાસ કર્યો। હજી એક આપણે ઉદાહરણ નંબર બે નો અભ્યાસ કરીએ। હવે વિદ્યાર્થી મિત્રો આપણે ઉદાહરણ બે માં જોઈએ, પહેલો દાખલો છે એ હું કરાવીશ, બી તમારે જાતે કરવાનો છે, બરાબર સમજો। નીચેની પદાવલીમાં એક્સ ના કીધું છે, કોના કીધું છે, એક્સ ના કયા સહગુણક છે તે લખો। આપણે એને જવાબ લખશું, એમાં આન્સર એનો લખવો છે, તમારે આન્સર બી નો જવાબ જાતે લખવાનો છે। અહીંયા બરાબર ધ્યાન આપજો, અહીંયા હું એક્સ ના લખીશ અને ક્રમ આપીશ પેલા, પછી આપણે જેમ કર્યું હતું તેમ અહીંયા આવશે આપણી પદાવલી। પછી અહીંયા આવશે પદ, એક્સ વાળું પદ આવશે, એક્સ વાળા પદો, અને અહીં આવશે એનો સહગુણક, બરાબર છે। તો પહેલું છે ક્રમમાં ચાર એક્સ ઓછા ત્રણ વાય, ચલો એક્સ વાળો પદ કયું છે, તો કે આની અંદર એક્સ વાળો પદ ચાર એક્સ છે, અહીં લખશું ચાર એક્સ, એનો સહગુણક કેટલો, તો કે એક્સ ની આગળની સંખ્યા એટલે ચાર। ચલો બીજી પદાવલી છે ક્રમ બે માં જોઈએ, એમાં જોશું આપણે બીજી પદાવલી આઠ માઇનસ એક્સ વત્તા વાય, ચલો એમાં એક્સ વાળું પદ કયું છે, તો કે માઇનસ એક્સ, આ જે છે એક્સ વાળું પદ છે। હવે એમાં સહગુણક કાંઈ ન હોય તો સબકા માલિક એક, એટલે માઇનસ એક, આગળ સંખ્યા લેવાની માઇનસ એક। ચલો ત્યાર પછી આપણે લેશું ત્રીજું, તો કે y સ્ક્વેર ઇન્ટુ x ઓછા y, ચલો આપણે x વાળો પદ છે તેનો સહગુણક લખવાનો છે, તો x વાળો પદ કયું છે, y સ્ક્વેર ઇન્ટુ x છે। હવે અહીંયા ધ્યાન આપજો, ઘણા છે ને આપણે x ની આગળની સંખ્યા લખે છે, અહીંયા ચલ નહીં આવે, આ બે ચલ જ છે, આગળની સંખ્યા કીધું છે, અહીંયા કાંઈ ન હોય એટલે સબકા મારી એક હોય, એટલે આનો સહગુણક પણ કેટલો થાય, એક થશે। અને છેલ્લામાં જોઈએ ચોથી આપણી રકમ છે, એમાં ધ્યાન આપે 2z માઇનસ 5xz, એમાં x વાળું પદ કયું છે, પેલા એ ગોતો, તો કે આ આપણું x વાળું પદ છે, એટલે માઇનસ 5xz। હવે x અને z બંનેનો સહગુણક માઇનસ 5 જ કહેવાય, જવાબ આવી જશે માઇનસ 5। તો આ રીતે છે એ વિદ્યાર્થી મિત્રો આપણે સહગુણકો છે તેની વાત કરી છે। હવે તમે આ બી દાખલો છે એ જાતે તમારી રીતે કરી શકો છો, હોમવર્કમાં તમારે આ કરવાનો છે, સાથે હોમવર્કની અંદર હું તમને આજે મેં જે વ્યાખ્યાઓ અને જે તમને ચલની માહિતી આપી એ તમારે વ્યવસ્થિત જોઈ જવાનું છે, અને સ્વાધ્યાય જે છે એમાં સ્વાધ્યાય 12.1 ની અંદર દાખલા નંબર 3 છે તમારે કરવાનો છે, એનું અહીંયા હોમવર્ક લખું છું, અહીંયા નીચે સાઈડમાં લખી દઉં છું હોમવર્કમાં, સ્વાધ્યાય 12.1 દાખલા નંબર 3 તથા ઉદાહરણ 1 અને 2 એકવાર લખવું। હવે પછીના વિડીયો લેક્ચરમાં મળશું, ત્યારે વિદ્યાર્થી મિત્રો આપણે સજાતીય પદ અને વિજાતીય પદ લેશું, સાથે સ્વાધ્યાય 12.1 ના જે પહેલો બીજો ત્રીજો દાખલા છે એમાં જે કંઈ તમને ડિફિકલ્ટ છે તેનો અભ્યાસ કરશું, બરાબર। થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો।